એપ્લિકેશન આપનું સ્વાગત છે. ધોરણ 12 વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ 2 આપણો ચાલુ થતો હતો. 5-5 વાળા કાલ્પનિક અને ગુણાત્મક રીતે સહસંબંધ શોધો એ દાખલો પૂરી ગયા. એના પછી 3 માર્ક્સમાં સ્પીઅરમેનનો ક્રમાંક સહસંબંધ શોધો, 3 માર્ક્સમાં પૂછાતો એ પણ દાખલો પૂરી ગયો. આના આગળના વિડીયોમાં આપણે ટૂંકા પ્રશ્નો હોય કે ટૂંકા દાખલા પૂછાય વિભાગ સી અને વિભાગ ડી માં 3 ગુણ માટેના એ ગઈકાલે અથવા આગળના વિડીયોમાં આપણે 3-4 દાખલાને ગણવાના હતા. આજે આ જ પ્રકારના વધુ દાખલા લઈને તમારા સમક્ષ આવી ગયો છું. આ ટૂંકા દાખલા માટે ફક્ત આ 3 સૂત્રો મહત્વના છે જે અગાઉ પણ લખાયા તમે અને આગળના વિડીયોમાં પણ સમજાયેલા એ સૂત્રો મેં ફરી વખત અહીંયા રિપીટ કર્યા છે. પહેલું સૂત્ર હતું ટૂંકા દાખલા માટે કે સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર છેદમાં n ગુણ્યા sx ગુણ્યા sy આ સૂત્ર 1 થશે. બીજો તો કે r = સિગ્મા xy માઇનસ n ગુણ્યા x બાર ગુણ્યા y બાર છેદમાં n ગુણ્યા sx ગુણ્યા sy અને છેલ્લું એક કોરિલેશન વાળું કોરિલેશન xy અને sx ગુણ્યા sy અથવા આની અંદર આ સૂત્ર હોઈ શકે સહવિચલન કહેવાય ને મિશ્ર કોરિલેશન xy કહેવાય ગુજરાતીમાં સહવિચલન xy નીચે sx ગુણ્યા sy બંને સૂત્રો એક જ છે. ટૂંકમાં 3 માર્ક્સ અને 2 માર્ક્સ માટે આ 3 સૂત્રો તો ખરા જ, સાથે સાથે તમારે પહેલા 5 ગુણવાળા કાલ્પનિક અને ગુણાંક પ્રકારની રીત શોધો. એવી રીતે તમને તૈયાર માહિતી આપી દીધી, કોષ્ટક બનાવવાનું ન હોય પણ તૈયાર માહિતી આપી દીધી. 5 માં 3 સૂત્રો હતા, 3 માંથી કોઈ પણ એક સૂત્રનો ઉપયોગ કરીને 3 માર્ક્સ આપણે પૂછી શકે કે એ પણ સૂત્ર તમારે યાદ રાખવાના, એ સૂત્રો અહીંયા લખવું નથી કારણ કે આ આપણે અભ્યાસક્રમમાં ભણી ગયા છીએ. એની સાથે સાથે ક્રમાંક સહસંબંધનો અહીંયા હોય 13મો આપણો સ્વાધ્યાયમાં સ્વાધ્યાયનો આપણો ચેપ્ટર 2 પતી જાય એનો સ્વાધ્યાયમાં વિભાગ સી એ વિભાગ સી ના આપણે 3 દાખલાઓ ચલાવી છે. અહીંયા જોશો આ વિભાગ સી માં તમે ચોપડીમાં જોશો પાના નંબર 110 110મા પાના પર ટૂંકા દાખલા આપેલા છે. વિભાગ સી માં એમાં 11 નંબરનો દાખલો, 12 નંબરનો દાખલો અને 13 નંબરનો દાખલો આ દાખલા અહીંયા આજે ચલાવ ગયો. તમે ચોપડીમાં જોશો પાના નંબર 110 વિભાગ સી અને 10મા નંબર દાખલાથી ટૂંકા દાખલા શરૂ થાય છે. તો 10મા દાખલાના વ્યાખ્યા અહીંયા સંખ્યા આપી લઈએ એ સંખ્યા પ્રમાણે જે જરૂરી માહિતી અહીંયા લખેલી છે ચોપડીમાં આપી દીધી પ્રમાણે આમાં તમને કોરિલેશન xy આપી દીધું 120, sx આપી દીધું 12, sy આપી દીધું 15 અને r શોધવાનો છે. તો આ શોધવા માટે તમને અહીં જોવાથી ખબર પડી કે અહીંયા આ સૂત્રનો ઉપયોગ કરવાથી આ આની કિંમત શોધી શકાશે. તો અહીંયા જોશો તો આ સૂત્ર લખીશું r કોરિલેશન xy છેદમાં sx ગુણ્યા sy. તો આ રકમ પ્રમાણે આપણે રકમ મૂકીશું તો આની કિંમત કોરિલેશન xy ની કિંમત તમને અહીંયા આપી દીધી છે 120. તો એ લખીશું 120 sx અને x નું પ્રમાણિત વિચલન આપી દીધું છે. ખાલી વિચલન આપ્યું તો રૂપ દબાવવાનું રહેશે. વિચલન એટલે s ક્યાં કહેવાય અને પ્રમાણિત વિચલન એટલે sx નો sx કહેવાય. એટલે પ્રમાણિત વિચલન આપી દીધું છે 12 ગુણ્યા y નું પ્રમાણિત વિચલન આપી દીધું છે 15. આગળ ચાલીશું r = 120 અને 12 ગુણ્યા 15 કરશો તો 180. તો r = તમે ભાગાકાર કરી દેશો 120 / 180 120 / 180 = 0.66.66 એટલે 0.67 આની કિંમત થઈ જાય. આવા 2 માર્ક્સ માટે અથવા 3 માર્ક્સ માટે આવા દાખલા પૂછાતા હોઈએ એના માટે તમારે ફક્ત આ 3 સૂત્રો 5 માર્ક્સ વાળા અને 3 માર્ક્સ વાળા ક્રમાંક સહસંબંધ ખાતરી સમજી એ સૂત્રો અને આ સૂત્રો યાદ રાખવાના રહેશે. અહીંયા સ્વાધ્યાય વિભાગ સી નો ચોપડી નો 11 નંબર નો દાખલો આપણે ગણ્યો. એના પછી જોશો તો 12 નંબર નો દાખલો આપી દીધો. જો x - x / y - y / -66 sx = 3 sy = 4 n = 10 ને r શોધો એ સંખ્યા મેં અહીંયા લખેલી છે બતાવી દઉં. દાખલા નંબર 12 માં આપેલી રકમની રકમ મેં અહીંયા લખેલી છે. ત્યારે આપી દીધી છે x - x / y - y = -66 છે. sx એટલે પ્રમાણિત વિચલન x નું આપી દીધું છે 3 છે. y નું પ્રમાણિત વિચલન 4 છે. n = 10 છે. r શોધો. આમ જોવાથી તમને ખબર પડી જશે કે ભઈ પહેલા નંબરનું સૂત્ર અહીંયા લાગુ પડશે. આ માહિતી પ્રમાણે સૂત્રની માહિતી પ્રમાણે કિંમત રકમ આપેલી છે. તો આ સૂત્ર લખીશું કે ભઈ r = σ / x / x /
m ગુણ્યા sx ગુણ્યા sy સૂત્ર યાદ ખાલી સૂત્ર તમે આટલા પણ ઓખવાના રહેશે પણ તૈયાર કરવાના રહેશે અને નિયમિત તમે ઘરે દાખલા ગણશો ચોપડીના પ્રેક્ટિસ બુકના તો આ સૂત્ર તમને પ્રેક્ટિસ કરવાથી મહાવરો કરવાથી નિયમિત યાદ રહી જશે અને બીજો એક ફાયદો એવો થાય કે આપણે માહિતી આપ્યો કે આપણે 50% માંગે તો એની રકમ ઉપર તમને સૂત્રની ખબર પડી જાય તો આ રકમની આધારે આપણે ખબર પડી જાય કે કઈ સૂત્ર અહીંયા આવી આવશે તો આ સૂત્રને ત્યાં લખી નાખી દઈએ તો સૂત્ર પ્રમાણે આપણે રકમ મૂકવાની છે જે આપેલી હોય દાખલામાં તો સૂત્ર પ્રમાણે રકમ મૂકીશું તો r = જો જો તમે x - x / y - y બરાબર આપી દીધા એ -65 છેદમાં n આપી દીધો એ sx આપી દીધો અને s ના પણ આપી દીધો એ n તમારો 10 હતો sx તમારો 200 હતો 3 હતો અને sy 200 હતો તમારો 4 હતો આગળ ચાલીશું તો r = -65 છેદમાં 10 તરીક 30 અને 3 4 12 120 r = ઉપર સંખ્યા માઈનસ છે એટલે આપણો જવાબ માઈનસ આવશે 65/120 તો અહીંયા 65/120 તો તમે જોશો 0.54 આનો જવાબ માઈનસ 0.54 કોઈ પણ સહસંબંધ શોધો કારણ કે એસન હોય ક્રમાંક સહસંબંધ હોય કે ટૂંકા દાખલા હોય એનો વ્યાપ આપણે સંબંધની વ્યાખ્યા પર લગાવી તો માઈનસ 1 થી પ્લસ 1 ની વચ્ચે સહસંબંધની કિંમત હોવી જોઈએ એટલે r ની કિંમત જો તમારે 1 થી ઉપર આવે તો તમારો દાખલો ખોટો હોય માઈનસ 1 થી પ્લસ 1 ની વચ્ચે આવવી જોઈએ આ 11 નંબર દાખલો પત્યો 12 નંબર દાખલો પત્યો અને ચોપડી માં જોશો તો 13 નંબર દાખલો અવલોકનોની જોડ 10 જોડ છે 10 જોડ એટલે n કહેવાય એટલે સ્પષ્ટ નથી નથી n બરાબર 10 અવલોકનોની જોડ 10 છે એટલે n તમને મળી ગયો 10 સિગ્મા d નો સ્ક્વેર 120 જો આ સૂત્ર માટે સિગ્મા d છે એટલે ક્રમાંક સહસંબંધ હવે ક્રમાંક સહસંબંધ સૂત્ર મેં અહીં લખ્યું નથી કારણ કે એના દાખલા આપણે આખા અલગ ચલાવી દીધા હતા તો એમાં બે સૂત્ર તો cf1 અને સાદુ તો એ cf આપી નથી એટલે ક્રમાંક સહસંબંધનો સાદો એટલે કે પુનરાવર્તિત પ્રાપ્તાંક ન થતા હોય પહેલી રીત મેં ચલાવી દીધી પહેલી રીત ચલાવી દીધું ક્રમાંક સહસંબંધનું સૂત્ર તમને યાદ હોવું જોઈએ અથવા ન હોય તો આપણે જોઈ લેવાનું આપણે લખાયું r = 1 - 6 સિગ્મા d નો સ્ક્વેર છેદમાં n n નો સ્ક્વેર - 1 આ સૂત્ર 3 પાંખ કરતા સ્પીઅરમેનનો ક્રમાંક સહસંબંધ શોધો એમાં પહેલી રીતમાં જ્યારે પ્રાપ્તાંક પુનરાવર્તિત થતા ન હોય ત્યારે આ સૂત્રનો આપણે ઉપયોગ કર્યો હતો અહીંયા તમને ક્રમાંક સહસંબંધ શોધવાનું કહેવામાં આવ્યું છે માહિતી પણ એ પ્રમાણે આપી છે સંખ્યા પણ એ પ્રમાણે આપી છે સૂત્ર આપણે આપ્યું સૂત્ર પ્રમાણે રકમ મૂકીશું તો r = 1 - 6 ગુણ્યા સિગ્મા d નો સ્ક્વેર તમને આપી દઈએ 120 છેદમાં n n તમારા 10 હતા અહીંયા 10 10 નો વર્ગ 100 100 માઈનસ 1 આગળ જશો r = 1 - 12/76 720 છેદમાં અહીંયા જશો એટલે તો 10 ગુણ્યા અહીંયા 99 થશે હજુ આગળ જશો તો r = 1 - 720 છેદમાં 990 આગળ જશો તો r = 1 - 720/990 કરીશું તો 720/990 is equal to 0.73 અને 73 ભાગીએ 0.73 એકમાંથી 0.73 બાદ કરીશું એટલે r = 0.27 તો આ ક્રમાંક સહસંબંધ સૂત્રનો ઉપયોગ કરીને પણ ટૂંકા દાખલાની પૂછાતા હોય છે એટલે તમારે સૂત્રો બધા ચેપ્ટરના યાદ બધા રહે 5 માં સૂત્ર તો આવડો જોઈએ 3 માં શું સ્પીઅરમેનના ક્રમાંક સહસંબંધ પણ આવડો જોઈએ અને ટૂંકા દાખલા માટેના આ જે મેં સૂત્રો લખાવો છું વારંવાર આપણા વિડીયોમાં આટલું નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું જય જય ભારત જય શ્રી કૃષ્ણ